हेलो विद्यार्थियों, हवे आपणे फलननी अंदर आगळ चर्चा करवा जई रह्या छीए। तो फलनमां आजनो आपणो टॉपिक कयो छे भाई? तो आजनो आपणो सरस मजानो एवो टॉपिक छे भाई, फलनना प्रकार। तो सिम्पल छे, फलनना प्रकार तो बे प्रकार छे। कया कया? तो भाई अंतःफलन अने बाह्य फलन, बराबर। हवे अंतःफलन शुं छे? तो भाई जन्युनुं जे युग्मन छे ने, आपणे आगळ भणी चूक्या जन्यु युग्मन शुं छे। तो जन्युनું જે યુગ્મન છે તે સજીવ દેહની અંદરની બાજુ થાય। ક્યાં થાય ભાઈ? સજીવ દેહની અંદરની બાજુ। તો તેને શું કહેવાય ભાઈ? અંતઃફલન, બરોબર। શું કહેવાય? અંતઃફલન। આની અંદર શું હોય છે? તો કે નોર્મલી નર જન્યુઓ છે ને, એ કેવા હોય ભાઈ? ચલિત હોય છે। અને આ નર જન્યુઓ ચલિત હોય છે એટલે સિમ્પલ સમજવાનું, માદા જન્યુ કેવા હશે? અચલિત। એટલા માટે શું થશે? નર જન્યુઓ વહન પામીને ક્યાં જશે ભાઈ? વહન પામી અને અંડકોષ, મતલબ કે માદા જન્યુ સુધી પહોંચે છે। અને આવું બધું ક્યાં થાય છે ભાઈ? માદા દેહની અંદર થાય છે, બરોબર। ક્યાં થશે ભાઈ? માદા દેહની અંદર। હવે અમુક વનસ્પતિની વાત કરીએ તો વનસ્પતિની અંદર નર જન્યુ જે હોય ને ભાઈ, એ કેવા હોય છે? અચલિત હોય છે। તમે વિચારશો સાહેબ, જો નર જન્યુ અચલિત છે તો તે માદા જન્યુ કરે કેવી રીતે, મતલબ કે અંડકોષ સુધી કેવી રીતે પહોંચે? તો તેમને એક સુવિધા પૂરી પાડી। શું પૂરી પાડી ભાઈ? સુવિધા। એ સુવિધાનું નામ છે પરાગ નલિકા। શું ભાઈ? પરાગ નલિકા। પરાગ નલિકા દ્વારા લપસીન, એટલે કે વહન પામીને ક્યાં જાય છે ભાઈ? માદા જન્યુ પાસે જાય છે। ચલો આ તો વનસ્પતિ થઈ, આપણે વાત કરીએ મનુષ્યમાં કોની અંદર ભાઈ જોવા મળે અંતઃફલન? આ સોરી, મનુષ્ય નહીં, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ માણસથી નથી થાય ને, મનુષ્યને નહીં, પ્રાણીની વાત કરીએ તો પ્રાણીમાં સરીસૃપ છે, પક્ષીઓ છે અને સસ્તનો, આ બધામાં કેવું ફલન જોવા મળે ભાઈ? અંતઃફલન, મતલબ કે યુગ્મન, જન્યુ યુગ્મન ક્યાં થશે ભાઈ? શરીરની અંદર। હવે સિમ્પલ છે, બાહ્ય ફલનની વાત કરીએ તો શું છે? તો યાદ રાખો, બાહ્ય ફલનમાં શું થાય છે કે લીલ છે, મત્સ્ય છે, બીજું કે ઉભયજીવીઓ જે છે તેમની અંદર સમયુગ્મન ક્યાં થશે ભાઈ? બાહ્ય માધ્યમમાં થાય, જો શરીરની બહાર થાય છે। બાહ્ય માધ્યમ એટલે શરીરમાં તો નહીં, શરીરની બહાર। એક્ઝામ્પલ તરીકે શું આપ્યું છે? પાણી। એક્ઝામ્પલ તરીકે શું આપ્યું છે? પાણી। અને આ જે ઘટના થાય ને એને શું કહેવાય? બાહ્ય ફલન। એની અંદર મસ્ત એક્ઝામ્પલ આપ્યા છે, બોનીફિશ અને દેડકો। દેડકો તમે એકદમ ઇઝીલી, તમને ખબર છે દેડકાની અંદર શું થાય ભાઈ? દેડકાના જે જન્યુ હોય એ બહાર આવશે અને માદા જન્યુ સાથે નર જન્યુનું જોડાણ થશે અને શું થશે? આગળ સજીવની ઉત્પત્તિ થશે। પણ અહીંયા શું થાય છે કે બોનીફિશ અને દેડકામાં આ ઘટના દ્વારા મોટી સંખ્યામાં સંતતિ ઉત્પન્ન થાય। તમે વિચારો કેમ મોટી સંખ્યામાં સંતતિ ઉત્પન્ન થતી હશે? તેની પાછળનું કારણ છે કે ભાઈ ઘણા બધા બાહ્ય માધ્યમમાં ઘણા બધા જન્યુ યુગ્મન થાય છે, એટલા માટે વધારે પડતી સંતતિઓ બનશે। પણ જરૂરી નથી કે બધે બધી સંતતિઓ છે એ પુખ્ત બને। કેમ? તો કે હવે એ ક્યાં છે? બાહ્ય માધ્યમમાં। બાહ્ય માધ્યમમાં છે મતલબ કે તેમને એકદમ નાનાથી માંડી મોટા, મતલબ કે પુખ્ત થવા સુધી તેમને ઘણી બધી કપરી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે। તેની અંદર પહેલું છે ભાઈ ભક્ષકો। કોણ છે? ભક્ષકો। આ ભક્ષકો કેવા હોય? મોટા હોય। અને જે સંતતિ હશે એ કેવી હશે ભાઈ? એકદમ નાના નાના હશે, તેમના કારણે શું થશે? તેમનું ભક્ષણ થઈ જશે। એટલા માટે ઘણા બધા હશે એમાં અડધાનું તો શું થઈ જશે? ભક્ષણ। પછી અડધા મોટા નહીં થઈએ કે એમ થવાના કારણે શું થશે? ખૂબ જ ઓછી માત્રામાં સંતતિ ઉત્પન્ન, મતલબ કે પુખ્તતાએ પહોંચશે, બરાબર। એના પછી આપણો એક સરસ મજાનો અને ખાસ પોઈન્ટ છે ભાઈ, અસંયોગી જનન। કયો પોઈન્ટ છે? અસંયોગી જનન। મતલબ શું છે ધ્યાનથી સમજો, કે આની અંદર શું થાય છે કે માદા જન્યુ જે છે ને ભાઈ, માદા જન્યુ એ ફલન વગર જ, માદા જન્યુ શેના વગર ભાઈ? ફલન, મતલબ કે નર જન્યુ સાથે જોડાયા વગર જ શું કરે છે ભાઈ? સંતતિ, એટલે કે નવો સજીવ બનાવે છે। અને આના એક્ઝામ્પલ શું છે ભાઈ? રોટીફર્સ, મધમાખી અને ગરોળી। આ ખાસ યાદ રાખજો, આ બંનેથી બંને એક્ઝામ્પલ હો ભાઈ, આ બંનેથી બંને એક્ઝામ્પલ નીટ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર। હવે આપણે નેક્સ્ટ પોઈન્ટ ચર્ચા કરવાની છે, આ તો ફલનની ઘટનાઓ પતી ગઈ, હવે આપણે ચર્ચા કરવાની છે પશ્વ ફલન ઘટનાઓ, મતલબ કે ફલન થઈ ગયા પછી શું, બરાબર। તો તેના માટે તમારે મારા વિડીયો જોવા પડશે, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે, બેલ આઇકન દબાવવું પડશે, ત્યારે જઈને તમારી પાસે નવા વિડીયો આવશે, બરાબર।